એટલે આજે મેં કોઈ કલ્પના કરી કે ભાઈ મારે આ માઉસ જે છે એ મારે પાર્કિન્સનના પેશન્ટ માટે બનાવવું ફોર તો મેકર સ્પેસમાં બની છે રાઈટ. રોબોટિક્સ લેબ છે બીજી સાઈડ હું તમને કહું તો એ બહુ સ્પેશિયલાઇઝ છે, જેમાં બહુ વધારે ખર્ચ થતો હોય છે, એટલે જેનામાંથી ગવર્મેન્ટની ગ્રાન્ટ્સ લેવી પડતી હોય છે, જેમ કે આઈઆઈટી બોમ્બે આપતી હોય છે, આઈઆઈસી બેંગ્લોર આપે છે. એટલે બંનેમાં બહુ ડિફરન્સ છે. રોબોટિક્સ લેબ ઇઝ હાઈલી ટેકનિકલ એન્ડ હાઈલી કસ્ટમાઇઝ લેબ. નમસ્કાર મિત્રો, આજના સ્પેશિયલ એપિસોડમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતી પોડકાસ્ટ ગાઈડિંગ વોઇસ, નવી દિશા નવો રસ્તો. મિત્રો, આજે આપણી સાથે એક એવા વૈજ્ઞાનિક છે જેમની એન્જિનિયરિંગથી લઈને પીએચડી અને નેશનલ એવોર્ડ સુધીની સફર, એટલે કે ડોક્ટર વિક્રમ સારાભાઈ એવોર્ડ અને જેસી બોઝ એવોર્ડ, બંને નેશનલ એવોર્ડ સુધીની સફરમાં તેઓએ ટેકનોલોજીને એક માનવીય સ્પર્શ આપ્યો છે. પ્રોડક્ટ ડિઝાઇન અને સોશિયલ ઇમ્પેક્ટ, આ ત્રણેય વિશ્વને જોડનારા ડોક્ટર પ્રિયમ પરીખ આજના સ્પેશિયલ ગેસ્ટ આપણી સાથે છે. ડોક્ટર પ્રિયમ પરીખે પોતાના કાર્ય દ્વારા અનેક સ્પેશિયલ એબલ્ડ અને સિનિયર સિટીઝન્સનું જીવન સરળ બનાવ્યું છે. તો ચાલો મિત્રો, જાણીશું તેમની ઇન્સ્પાયરિંગ જર્ની વિશે. પર સર્વપ્રથમ કરીશું તેમનું હાર્દિક સ્વાગત. હેલો ડોક્ટર પ્રિયમ પરીખ, વેલકમ ટુ અવર શો. નમસ્કાર. નમસ્તે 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 મેમ. નમસ્તે. કેમ છો? હા, એકદમ મજામાં, એકદમ મજામાં. એકદમ મજામાં. સવારથી સાંજની ડ્યુટી પછી આ એક નવું પ્લેટફોર્મ છે જે હું હજી યુનિવર્સિટીમાં જ છું ને આઈ એમ એક્સપ્લોરિંગ. Yes. You are the wonderful person who keeps on exploring the world and the new Absolutely, technologies, ma'am. right? Absolutely, ma'am. Okay. The Yes. first question is from, tell me something about your childhood. અને તમારી જે સફર છે એન્જિનિયરિંગ થી લઈને પીએચડી ની સફર, એના માટે અમારા દર્શકોને થોડું જણાવશો. સો હું બહુ જ ઓપન બુક રાખીશ મારી લાઈફને. જી. બહુ જ લોઅર મિડલ ક્લાસ ફેમિલીમાં મારો બોર્ન થયો હતો. મારા ફાધર જે હવે હયાત નથી, અનિલ મનનલાલ પરીખ, મારા દાદા મનનલાલ. મારા ફાધર એક સિમ્પલ ક્લાર્ક હતા નિરમામાં, અને નાનપણ મારું વીત્યું છે ગુલબાઈ ટીકરા એરિયામાં અમદાવાદના, અને મારો જન્મ સુરેન્દ્રનગરનો છે કારણ કે મારા મધર સુરેન્દ્રનગરથી છે. બહુ બિલો એવરેજ સ્ટુડન્ટ હતું. મતલબ મારું ધ્યાન ભણવામાં હતું જ નહીં. મને ખોલીને વાંચવું કશું ગમતું જ નહોતું. અને આ ચીલો ચાલ્યો લગભગ 9મા 10મા ધોરણ સુધી. મને એક વાત યાદ છે, મારા પપ્પા પાસે બજાજ સ્કૂટર હતું, બજાજ સુપર. એટલે મારા મમ્મીને એને અમને ક્યારેક લઈ જાય મારા પપ્પા, તો હું એકવાર સાંભળી ગયો હતો. હું 6ઠા ધોરણમાં હતો અને હું ઓલવેઝ સ્કૂલે ના જવાના બહાના ગોતું કે મને આજે તાવ આવે છે, મને આજે પેટમાં દુખે છે. મને શાળાએ જવું ગમતું જ નહોતું, ક્યારેય નહીં. એનું રીઝન હતું કે મારા ઇયર્સ, તમને દેખાય છે કે મારા ઇયર્સ થોડાક મોટા છે, આમિર ખાન ટાઈપ. અને મારું ફેસ એ વખતે બહુ નાનો હતો અને હું બહુ જ પતલો એવો હતો. અત્યારે થોડું વેલ બિલ્ડ છે, તો મને છોકરાઓ બહુ ચીડવતા હતા. એટલે મને સ્કૂલે જવું ગમતું નહીં. એટલા બધા ભાઈબંધ દોસ્તારો બન્યા નહોતા, કારણ કે મારો જીવ જે હતો ને એકાંતમાં રમવાનો જ જીવ હતો. મતલબ મારી પાસે કોઈક વસ્તુ હોય ને બનાવવું અને જાતે એક સ્ટોરી બિલ્ડ કરવું ને એની આસપાસ રમ્યા કરવું ને એવું બધું બહુ મન થતું હતું. એટલે સ્કૂલે જવું નહીં. મારા પપ્પા બહુ ચિંતામાં હતા, મારા દાદા પણ બહુ ચિંતામાં હતા. મમ્મી એટલું ભણેલા નહોતા, એટલે એને ખબર નહોતી કે આ લાઈફમાં શું કરશે. એટલે 6ઠા ધોરણમાં જ્યારે સ્કૂટરમાં વચ્ચે બેઠો હતો, પાછળ મમ્મી હોય, આગળ પપ્પા હોય અને ક્યાંક જઈ રહ્યા હોય, એટલે તેવા ડિસ્કસિંગ કે આ છોકરાનું શું કરશું. કારણ કે મમ્મીના પણ હું 10 વર્ષ પછી આવ્યો હતો. આઈ બોર્ન વેન માય મધર વોઝ 35. એટલે બહુ બધી માનતાઓ પછી તમે સમજો કે એ વખતે તો આટલી IVF ને એટલી બધી ટેકનોલોજીસ નહોતી. એટલે બહુ વર્ષો પછી ફર્સ્ટ બેબી હતો હું. એટલે આ લોકો ચિંતામાં હતા કે એને આર્ટ્સ કરાવી દઈએ, ક્યાં તો ક્યાંક કંઈક નાનું મોડું 10મું પાસ કરી લે તો આપણે ક્યાંક એને કોઈક લેબરિયસ વર્કમાં લગાડી દઈએ કે એવું કરી, કારણ કે આ છોકરાથી કશું થશે નહીં. સ્કૂલે જવું ગમતું નહોતું. 50% 55% માર્ક્સ આવે વધીને. અને મારું પણ કોઈ વિઝન નહોતું. બસ મારે આઈ વોન્ટેડ ટુ એક્સપ્લોર ધ યુનિવર્સ, દેટ્સ ઇટ. મને બધું જોવું બહુ ગમતું હતું. ખગોળમાં, વિજ્ઞાનમાં બહુ રસ હતો. તો ચોપડીઓ ખોલું જરાય ગમતું નહીં. અને પાસિંગ માર્ક્સ આવી જાય એટલે હું ખુશ છું. એટલે બીજા બધા છોકરાઓ જે 98%, 99%, 95% લાવતા હોય એને જોઈને મને એવું કમ્પેરિઝનની બી ફીલ નથી થતી. હું મારા દુનિયામાં વ્યસ્ત હતો. પછી સ્ટાન્ડર્ડ 8th આવ્યું, ભગવદ્ ગીતા વાંચવાનું મેં શરૂ કર્યું. મારા બાજુમાં એક કુટુંબ હતું જે પછી ઓસ્ટ્રેલિયા શિફ્ટ થયું હતું. એટલે ત્યાં એક દાદી રહેતા હતા. એટલે એ મને કહે કે બેટા મારા કબાટ સાફ કરો છે દિવાળીમાં, તો જરા મને સાફ કરાવી આપને. એટલે એમાંથી આટલી પતલી ભગવદ્ ગીતા નીકળી. અને પછી ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કર્યું. ધીરે ધીરે મારું કોન્સન્ટ્રેશન વધ્યું. આઈ એમ નોટ પ્રમોટિંગ એની રિલિજન, ઇટ્સ બિયોન્ડ અ રિલિજન. સો 8મા ધોરણમાં મારું ફોકસ એટલું બધું વધી ગયું ભણવામાં કે આઈ
સડનલી જમ્પ ટુ 87% ફ્રોમ 57. પછી 9મું આવ્યું, મને વિજ્ઞાનમાં બહુ જ રસ પડ્યો, ઓકે. એમ કહેવાય એકદમ 180 ડિગ્રીએ, જેમાં પહેલા વિજ્ઞાનમાં રસ હતો, થોડું ઘણું જાણવા મળતું, બધું કરતું, પણ કર્મ કરવાની કોઈ વૃત્તિ નહોતી એમ. ગમે ત્યાં ધ્યાન ભટકી જાય, ગમે ત્યાં રખડવા જતું રહેવાનું, પતંગ ચગાવવા જતું ફોકસ રહેવાનું, નહોતા. જરાય ફોકસ નહોતું, કે લાઈફનું કોઈ વિઝન નહોતું, કે જે હશે શાક રોટલી ખાઈને પડ્યા રહીશું એમ. એટલે 9મું આવ્યું, મને વિજ્ઞાનમાં બહુ રસ પડ્યો, અને પછી એક સાયન્સ ફેર થયો, એમાં મેં એક મારી પ્રોડક્ટ, એ અત્યારે તો આ ઇન્ફ્રારેડ સેન્સર જે તમારા ફોનમાં હોય છે એ બહુ ફેમસ છે, એટલે મેં એક સ્ટ્રીટ લાઇટ ડિઝાઇન કરી કે ભાઈ રાત પડે એટલે સવાર થાય એટલે સ્ટ્રીટ લાઇટો જે ચાલુ રહી જાય છે એ ઓટોમેટિકલી બંધ થઈ જાય. તો એમાં પછી ગુજરાત ક્ષેત્રે મને આઈ સ્ટૂડ થર્ડ, જે આખું વિજ્ઞાનનો એક પ્રોગ્રામ થતો હોય એની અંદર. એટલે પછી મને જેમ જેમ રસ પડ્યો, 10મામાં મને 85% આવ્યા, અને પછી મેં નક્કી કર્યું કે મારે મેકેટ્રોનિક્સ ફિલ્ડમાં જવું છે. એટલે પછી પાછા પેરેન્ટ્સ મારા ટેન્શનમાં કે આ શું નવું ગોતી આવ્યા છે કે વોટ ઇઝ મેકેટ્રોનિક્સ, એ વખતે તો કોઈને ખબર બી નહોતી પડતી. એટલે એમાં એવું હતું કે મિકેનિકલ અને ઇલેક્ટ્રોનિક્સ અને કોડિંગ એટલે કે પ્રોગ્રામિંગ, કમ્પ્યુટર સાયન્સ, આ ત્રણનું એક એમાલ્ગમેશન થાય એટલે મેકેટ્રોનિક્સ. જે વર્લ્ડ વોર 2 વખતે શસ્ત્રો ખૂટી પડ્યા અને મશીનો એવા બનાવવા પડ્યા હિટલરના ટાઈમમાં કે ભાઈ ફટાફટ મેન્યુફેક્ચરિંગ કરે, કે ભાઈ 10 ગન બનાવે છે તો એક દિવસમાં મારે 50 ગન જોઈએ છે. તો એ મેકેટ્રોનિક્સ રીતે ઉદ્ભવ થયો હતો. તે ઓટોમેશનની વાત કરીએ આપણે, કોઈ એક વસ્તુ, એક નાનકડું મશીન હોય 10 દિવસમાં એક બનતું હોય, તો પછી આપણે એને 10 દિવસમાં 10 મશીન કઈ રીતે બનાવી શકીએ એમ. દેટ ઇઝ ઓટોમેશન એન્ડ મેકેટ્રોનિક્સ. પછી મેં બહુ ગાળો સાંભળી, નેબર્સની ગાળો સાંભળી, આજુબાજુવાળા મારા કાકા, એટલે જે ફેમિલી મેમ્બર્સ હોય ને, દે કીપ ઓન જમ્પિંગ ઇન અવર પર્સનલ લાઈફ, કે અનિલભાઈ, મારા ફાધરનું અનિલભાઈ હતું, આ છોકરો ઊંધારા વાળે ચડ્યો છે, આવું બધું એને ના કરાવડાવાય, શું મેકેટ્રોનિક્સ છે, નોકરી નહીં મળે, તમે પ્રાઇવેટ નોકરીમાં 10,000ની નોકરી કરો છો, પછી આ કંઈ કમાશે નહીં, તમે શું કરશો? એટલે આ બધા ઇશ્યુઝ આવ્યા. પણ હું ડટ્યો રહ્યો. 12 સાયન્સ મારું પત્યું, 12 સાયન્સમાં મારા 84% આવ્યા, અને પછી મેકેટ્રોનિક્સ, જે GH પટેલ કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી છે વિદ્યાનગરમાં, બહુ જૂની છે, તો ઇટ ઇઝ અ સેમી ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ, તો ત્યાં મને એડમિશન મળ્યું મેકેટ્રોનિક્સમાં, અને ત્યાં પછી હજી સુધી લાઈફનો ગ્રાફ નીચે ગયો નથી. સો ગ્રેટ. બાળપણ એટલે ખૂબ મજાક વાળા રહ્યો ને, મસ્તી, ઢીંગા મસ્તી જે કહીએ એ વાળું. એક ટાઈમ એવું થઈ ગયું હતું કે હું ધારો કે ક્યાંક મારા મામાના ઘરે સુરેન્દ્રનગર બેઠો અને અમદાવાદમાં કોઈકનો ઘરનો કાચ ફૂટે તેમાં મારું નામ આવી જાય. અરે ભાઈ, હું હતો જ નહીં. હજી બી આજના બી તારીખમાં હું ક્યાંય પણ જઉં કે આ તો બહુ તોફાની હતો, આ હાઉ હેઝ ચેન્જ હિઝ લાઈફ. હજી પણ જઉં છું, મારા વાઈફની સામે એક મારો ટેણીઓ પણ નાનો છે, 6 વર્ષનો, એટલે કે પપ્પા તો બહુ તોફાની હતા એમ. એટલે કોઈકના ઘરમાં રોકેટ નાખી દેવું, કે કૂતરાની પૂંછડીની પાછળ પતંગ બાંધી દેવાનો, એટલે કૂતરું દોડે એટલે પતંગ ચગતો હતો. એટલે આવા બધા પણ ખરેખર ઇતિહાસ પણ ગવાહ છે કે જેને નાનપણમાં બહુ ધીંગા મસ્તી કરી હોય ને, આગળ જઈને એમનો ગ્રાફ બહુ ઊંચો જ હોય છે. એ કંઈક ને કંઈક ઇનોવેટિવ કરતા હોય, ક્રિએટિવ કરતા જ હોય છે. પણ ધ બિયોન્ડ માય પેરેન્ટ્સ, મારા દાદાને મારા પર બહુ ટ્રસ્ટ હતો. એ વ્યક્તિ એવા હતા કે જેને કન્ટિન્યુઅસલી મને મોટિવેટ કર્યો. ક્યારેય મને વઢવાની વાત નથી, કે બધા પેરેન્ટ્સ ને ગ્રાન્ડ પેરેન્ટ્સ વઢતા જ હોય, પણ મને ઓલવેઝ, મને ઇંગ્લિશ એમણે શીખ્યું હતું, અને આઈ વોઝ ફ્રોમ ગુજરાતી મીડિયમ ફેમિલી, અને હું મ્યુનિસિપાલિટી સ્કૂલમાં ભણેલો છું. કારણ કે એ વખતે મારા ફાધર પાસે એટલા પૈસા હતા નહીં કે મને કોઈ હાઈફાઈ સ્કૂલમાં ભણાવે, અને અમુક તો જે ઇંગ્લિશ મીડિયમના વખતે સ્કૂલના છોકરાઓ જોઈને બહુ લોસ થઈ જતો કે આ લોકો અમે આવા કપડાં પહેરે છે, આવી સાયકલ લઈને આવે છે, આવા લંચ બોક્સ લઈને આવે છે, આવી વોટર બોટલ લઈને. અને મારું જીવન તો બહુ સાધારણ હતું, કારણ કે હજી સુધી મારા મમ્મીએ ડ્રાઇવિંગ સિનેમા જોઈ નથી, કે મારા પપ્પા બિચારા કંપનીમાં એટલા બિઝી હતા અને પ્રાઇવેટ નોકરી હતી, એટલે પૈસાનું ઓલવેઝ થોડું પ્લસ માઇનસ ઘરમાં રહેતું હતું. મારા દાદા વોઝ ઓલ્સો વર્કિંગ ટિલ 83, એટલે એક ઘરમાં એક કરકસરનો માહોલ હોય કે. પણ મારા પપ્પાએ મને ક્યારે ના નથી પાડી. હું એમને કહેતો મારે આ બુક જોઈએ છે, ઇવન ઇન એન્જિનિયરિંગ ઓલ્સો. એટલે હું અત્યારે જે પણ છું એમાં મારા પેરેન્ટ્સનો 99% રોલ છે. પેરેન્ટ સપોર્ટિવ હોય તો જ બાળકો આગળ વધી શકે અને કંઈ કરી પણ શકે. વાત કરીશ રોબોટિક્સ અને પ્રોડક્ટ ડિઝાઇન, આ બંને ક્ષેત્રમાં જોડાવા પાછળ મૂળ કારણ શું હતું? કોઈ એવી ખાસ ઘટના કે કંઈ ઇન્સિડન્ટ? સો રોબોટિક્સ ઇઝ ઓલ્સો પ્રોડક્ટ. ઓકે. પણ રોબોટિક્સ 2018 સુધી હું GTU માં ભણાવતો હતો, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં. ત્યાં મેકેટ્રોનિક્સ ભણાવતો હતો. ઇટ વોઝ પ્યોર એન્જિનિયરિંગ. જેમાં બહુ બધા ઇક્વેશન્સ હોય, ગ્રાફ હોય, લોટ ઓફ એન્જિનિયરિંગ, લોટ ઓફ સાયન્સ. ત્યાં સુધી મને બહુ મજા આવતી, કારણ કે રોબોટિક્સ ઇટ્સ અ પાર્ટ ઓફ મેકેટ્રોનિક્સ ઓનલી. એટલે મેકેટ્રોનિક્સ તો મેં 10મા ધોરણમાં જ નક્કી કર્યું હતું કે મારે આ જ ભણવું છે.
એટલે મિકેનિકલ સ્ટાર્ટ થાય, પછી ઇલેક્ટ્રોનિક સ્ટાર્ટ થાય, પછી કોડિંગ થાય. ઇટ્સ નોટ ઇઝી ફોર ઓલ. આજે કોઈ મિકેનિકલ એન્જિનિયર હોય અને સડનલી તમે ઇલેક્ટ્રોનિક્સ એન્ટીના ડિઝાઇન ભણાવવાનું કહો તો એ માઇન્ડ જે છે સ્વિચ થવું જોઈએ, ઇલેક્ટ્રોનિક્સમાં શિફ્ટ થાય નહીં. એટલે રોબોટ્સ બનાવવાનું તો મને 10મા ધોરણથી જ હતું. બહુ બધા રોબોટ્સ બનાવ્યા, બહુ બધી કોમ્પિટિશન્સ જીત્યા, મોબાઈલ રોબોટ્સ, મેન્યુપ્યુલેટર્સ. હવે વાત આવી પ્રોડક્ટ પર. હવે પ્રોડક્ટ ડિઝાઇન છે ને એ બહુ એમ્પેથેટિક ફિલ્ડ છે. એમાં યુઝર જોડે ડાયરેક્ટ કનેક્ટ થાય છે. એટલે પહેલા 2018 સુધી જ્યારે હું સાલ એન્જિનિયરિંગ કોલેજમાં એચઓડી હતો, I was the youngest HOD in entire Gujarat. Okay. Became head of the department of mechatronics at the age of 24. So હું બહુ એન્જોય કરતો હતો, પણ હું મારામાં જ હતો સીમિત. અને ઓલવેઝ મને મગજમાં રહેતું હતું કે પ્રિયમ, પૈસા તો બધા કમાય છે, ભણાવે છે બી બહુ બધા, રિસર્ચ પેપર પર ઘણા લોકો લખે છે, પેટન્ટ પણ ઘણા કરે છે, પણ તમે જીવનમાં કર્યું શું? સમાજને તમે શું આપશો? એટલે પછી હું કર્ણાવતી યુનિવર્સિટીમાં ગયો, એન્જિનિયરિંગ છોડીને હું ડિઝાઇનમાં ગયો, કે ડિઝાઇન ઇઝ ઓલ અબાઉટ યુઝરને શું જોઈએ છે. તમે તમારા સુધી સીમિત નથી. ફોર એક્ઝામ્પલ હું તમને વાત કરું કે આ મારો ફોન છે, તમને દેખાતો હશે. યસ. તો હવે આ જે કોડ દેખાય છે, ઇટ્સ અ ડિઝાઇન પાર્ટ, ઇટ્સ નોટ એન્જિનિયર્ડ, રાઈટ? એટલે આ ફોનની ડિઝાઇન, એનો શેપ, કે હું કેવી રીતે સારી રીતે વાત કરી શકું, આ એવરીથિંગ ઇઝ અ પાર્ટ ઓફ ડિઝાઇન. એટલે પછી મેં કીધું કે વાય કાન્ટ વી પ્રોડ્યુસ રોબોટ્સ ફોર ધ જનરલ પીપલ. કે જે સમાજમાં એવા લોકો પણ છે કે જેને રોબોટ નામ સાંભળીને પેલું ઇંગ્લિશ મૂવીમાં બધું ચાલતું હોય એવું દેખાય, એવું નથી. આજે તમે એરપોર્ટ પર પણ દેખી શકો છો કે સ્વીપિંગ પણ રોબોટ્સ કરે છે. એન્જિનિયરિંગમાંથી એટલે કે રોબોટિક્સમાંથી પ્રોડક્ટ ડિઝાઇનમાં શિફ્ટ થવાનું રીઝન એટલું જ હતું કે એ રોબોટને હું ઇન્ડસ્ટ્રી સુધી નથી પહોંચાડવા માંગતો, પણ જનરલ લોકો સુધી પહોંચાડવા માંગુ છું. અને મને ખબર હતી કે 2024-25 એવો ટાઈમ આવશે કે જ્યારે રોબોટિક્સ જે છે બહુ જગ્યાએ ફેલાયું હશે, પણ ઇન્ડસ્ટ્રી સુધી સીમિત હશે, સામાન્ય માણસ એનો ઉપયોગ નહીં કરી શકે. એટલે મારું મેઇન રીઝન આ હતું કે હું રોબોટિક્સમાંથી એ જ રોબોટિક્સને ઇન ધ ફોર્મ ઓફ પ્રોડક્ટ, હાઉ કેન આઈ સર્વ ટુ ધ જનરલ પીપલ. In day to day life they can use it. એબ્સોલ્યુટલી, એના બહુ બધા યુઝેજ છે. જી. અત્યારે હોસ્પિટલ્સમાં બી રોબોટ્સ આર ધેર. ઇવન ટીચિંગ રોબોટ્સ આર ઓલ્સો ધેર, વી હેવ બીન ડેવલપિંગ. સો જ્યાં ટીચર્સની શોર્ટેજ છે, અમે ગામડાઓ માટે એક પ્રોજેક્ટ કરી રહ્યા છે. ઓકે. જેમાં મારો પીએચડી સ્ટુડન્ટ છે દેવેન્દ્ર. તો અમે લોકો એક સોશિયલ રોબોટ ડિઝાઇન કરીએ છીએ કે ગામડા એવા બધા છે કે શિક્ષકોની બહુ જ અછત છે. બરાબર. હવે એ પોલિટિકલ ઇશ્યુ હોઈ શકે કે રિજનલ લેવલ પર ઇશ્યુ હોઈ શકે, ઘણા બધા ઇશ્યુઝ હોય, કે શિક્ષકો મળતા ના હોય, ઘણા બધા ઇશ્યુઝ હોય. તો મેં કીધું કે આપણે રૂરલ એરિયામાં એવી સ્કૂલને તમે શિક્ષકો છે, અને આપણે તો કોઈ ગવર્મેન્ટના પાર્ટ નથી કે આપણે શિક્ષકોને જાતે રિક્રુટ કરીને એમ. એટલે એ પ્રોજેક્ટ એના પર કામ કરી રહ્યો છે કે અ લેડી ટીચર રોબો ફોર એક્ઝામ્પલ, કે જે સ્ટુડન્ટ્સને એમ્પેથેટિક વેમાં સમજાવે. એની પાસે આટલું મોટું સ્ક્રીન હોય. અત્યારે તો પોડકાસ્ટમાં આઈ કેનોટ શેર ફ્યુ થિંગ્સ બિકોઝ ગવર્મેન્ટ પ્રોજેક્ટ છે, એટલે થિંગ્સ આર અંડર પેટન્ટ. અધરવાઇઝ આઈ કેન શેર યુ ફ્યુ વિડીયોઝ સો દેટ તમને ખ્યાલ આવે. એટલે અમારો આ નેક્સ્ટ વિઝન છે. આપે સિનિયર સિટીઝન્સ અને જે સ્પેશિયલી એબલ્ડ લોકો હોય છે એમના માટે રોબોટિક આર્મ પણ બનાવ્યા છે. એના પાછળ જે કોર ફિલોસોફી છે એ શું છે? તો ફીડિંગ રોબોટ પર જે આના પાછળ છે ને થોડીક ઇમોશનલ સ્ટોરી છે. હું બિલકુલ જૂઠું નહીં બોલું. મારા ફાધરને બ્લડ કેન્સર હતું અને માય ફાધર ડાયડ ઇન કોવિડ 2021. કોરોના પણ થયો હતો અને બ્લડ કેન્સર્સ બી હતા, એટલે લોટ ઓફ ઇશ્યુઝ વર ધેર. હવે બ્લડ કેન્સર મલ્ટિપલ માઇલોમા કરીને બ્લડ કેન્સર હોય છે, જે અત્યારે બહુ જ કોમન છે. ઇટ્સ અ ટાઈપ ઓફ અ પ્લાઝમા કેન્સર. એમાં શું થાય કે તમારા હાર્ટ, એક તો તમારા હિમોગ્લોબિન બહુ જ ઓછું થઈ જાય, 6%, 7% જેવું હિમોગ્લોબિન થઈ જાય, અને તમારા જે હાડકા છે ને બહુ જ બરડ થઈ જાય. બરાબર. એટલે ધારો કે મારા ફાધરનો હાથ આમ અથડાય બી ખરા તો આ હાડકું છૂટું પડી જાય. એટલે મારા ફાધર આવી રીતના એક હાથથી ખીચડી ખાતા હતા, અને બહુ સ્વાભિમાની, એટલે કોઈની મદદ ના લે. આપણે કઈ પપ્પા હું ખવડાવું એટલે ના, જાતે કરીશ. હવે અને સેમ ટાઈમ પર મારું પીએચડી સ્ટાર્ટ થયું, અને મારા ગાઈડે કુદરતી રીતે એવો સંકેત આપ્યો કે આપણે એવો કંઈક રોબોટિક આર્મ ડિઝાઇન કરીએ કે પેશન્ટને ખવડાવે. અને શરૂઆતમાં બહુ જ બધા ઇશ્યુઝ આવ્યા કે એની કોસ્ટિંગ શું છે, કોઈ ડરી જશે, રોબોટ આમ જોરથી અથડાશે, કોઈને મોઢે વાગશે, there are lot of issues. રોબોટને કઈ રીતે ખબર પડશે કે મારે પેશન્ટ અહીંયા બેઠો છે કે એના હોઠ સુધી કે એના મોઢા સુધી હું ખાવાનું પહોંચાડું, બહુ જ બધા ઇશ્યુઝ હતા. એટલે ફીડિંગ રોબોટિક આર્મનું કારણ પાછળ એટલું હતું કે 2.5% સિનિયર સિટીઝન, 2.5% એટલે બહુ વધારે આંકડો છે. લગભગ 4-4.5 કરોડ લોકો એવા છે ઇન્ડિયામાં કે જે જાતે ખાઈ જ નથી શકતા. હવે એમાં પાર્કિન્સન પણ આવી ગયું, મલ્ટિપલ માયલોમા પણ આવી ગયા, જનરલ ફ્રેક્ચર્સ પણ આવી ગયા, ટ્રેમર્સ પણ આવી ગયા, ન્યુરોલોજીકલ ડિસઓર્ડર્સ પણ આવી ગયા. બહુ જ મોટો માસ છે, અને આ દેશમાં આવા લોકોની કોઈ કમી નથી.
જી એ તમે ઓલ્ડ એજ હોમ્સ જોઈ લો કે ન્યુક્લિયસ ફેમિલી જોઈ લો કે ઘણા એવા મા બાપ હોય છે કે જેમના દીકરા અમેરિકા હોય અને મા બાપ અહીંયા હોય, ઘણા બધા ઇશ્યુઝ હોય તો તેના દીકરા દીકરી અહીંયા આવીને કોઈ ખવડાવતા નથી, સર્વન્ટ્સના બહુ પ્રોબ્લેમ છે. જી બિલકુલ સાચી વાત છે. એટલે પછી અમે નક્કી કર્યું કે આના પર આપણે કામ આગળ વધારીએ. સ્ટાર્ટિંગમાં બહુ જ સ્ટ્રગલ રહી, 2 વર્ષ સુધી ફેલિયર ઉપર ફેલિયર. કારણ કે એક સાઈડ પપ્પાને કેન્સર, એક સાઈડ કોવિડ, યુનિવર્સિટીના કામ, પીએચડી જોડે ચાલુ. મારો દીકરો બહુ નાનો હતો, 1 વર્ષનો હતો. મારા વાઈફને એક્સિડન્ટ થયો તો એની ગાદી ખસી ગઈ હતી, એટલે મારા પર બહુ મેન્ટલ પ્રેશર હતું અને એમાં એકદમ ઠંડો રહીને આ વસ્તુ અકોમ્પ્લિશ કરવાની હતી એમ. પણ અમે ડટ્યા રહ્યા, હું ને મારા ગાઈડ. કહેવાય ને મનની મક્કમતા જ્યાં હોય, મનોબળ દ્રઢ હોય તો આપણે આપણા ગોલ ઉપર, ધ્યેય ઉપર પહોંચી જઈએ છીએ. એટલે કુદરતી રીતે ધીમે ધીમે પપ્પા ગુજરી ગયા પછી એકાદ મહિનો થોડા ડિપ્રેશનમાં હતો, કારણ કે બહુ જ મારા હૃદયની નજીક હતા. પણ પછી ગ્રાફ ઉંચકાયો, પહેલું પેપર એક્સેપ્ટ થયું ટેલર એન્ડ ફ્રાન્સિસમાં, આઈઆઈટી જર્નલ ઓફ રિસર્ચમાં. પછી બીજું પેપર મારું સ્પ્રિંગર નેચરમાં પબ્લિશ થયું, ઇન્ટરેક્ટિવ ડિઝાઇનિંગ મેન્યુફેક્ચરિંગમાં. ફરીથી એક પાછું સ્પ્રિંગર નેચરમાં પબ્લિશ થયું અને છેલ્લે જે અમે આવા 5 આઇટરેશન્સ બનાવ્યા. તો પહેલું મોડલ હતું એ વર્ટિકલી ડાઉનવર્ડ મોડલ હતું, જે બ્રહ્મકુમારીઝનું આપણું સાબરમતી એફએમ છે એના પર કર્યું અને એના માટે પછી મને યુરોપ જવાનો મોકો મળ્યો. તો ત્યાં પણ 33 કન્ટ્રીઝના લોકો હતા અને આઈ ગોટ ધ બેસ્ટ રિસર્ચ પેપર એવોર્ડ. અને એ પતાવ્યું પછી બીજો વેરિયન્ટ રેડી કર્યો. બીજો વેરિયન્ટને ગોવામાં એક કોન્ફરન્સ હતી ગવર્મેન્ટ ઓફ ગોવાની, એમાં રિસર્ચ પેપર પબ્લિશ કર્યું. ત્રીજો વેરિયન્ટ બનાવ્યો વિચ ઇઝ વેરી ક્લોઝ ટુ માય હાર્ટ, જે ઘણા બધા લોકો પર ટેસ્ટ કર્યું. લગભગ 65 જણા પર આ વસ્તુ ટેસ્ટ કરી અને વી હેવ ડિલિવર્ડ ધીસ રોબોટ ટુ મેની પીપલ, ધો દેર આર ટેકનિકલ ઇશ્યુઝ. ત્રીજો જે રોબોટ હતો એ ફૂલ્લી 3D પ્રિન્ટેડ પર બન્યો, એમાં કોઈ ચાઇનાના કમ્પોનન્ટ યુઝ નહોતા કર્યા, બધા જ આપણા દેશના જ બનેલા. અમે જ કોડિંગ કર્યું હતું, ક્યાંયથી બી આઈ મીન ભારતની બહારથી ક્યાંય અમે હેલ્પ લીધી નથી. જે થયું એ ભારતમાં જ થયું, જે થયું બધું અહીંયા જ થયું છે. ખૂબ સરસ, ખૂબ સરસ. જે તમે કહો છો 33 કન્ટ્રીઝમાં જે તમારો જે પ્રોજેક્ટ હતો એની પ્રતિસાદ ખૂબ સરસ મળ્યો, સરાહનીય વાત છે. ડોક્ટર પ્રિયમ પરીખ, પ્રોથેસ્ટિક આર્મ અને વિઝન એક્ચ્યુએટેડ ફીડિંગ રોબોટ, આ બંને પ્રોજેક્ટ છે. એમ તો તમારા ઘણા બધા પ્રોજેક્ટ છે, તમે બતાવી પણ રહ્યા છો, પણ આ બંને પ્રોજેક્ટ તો એન્ડલેસ છે. મારે હ્યુમેનિટીઝ માટે કામ કરવું છે અને એક એવી કોઈ પ્રોડક્ટ બની જાય કે જેનાથી મારું જન્મ સફળ થાય. તો જન્મ સફળ જ છે, કોઈ મસ્કા મારવાની વાત નથી. મેં મારા જીવનનો ધ્યેય ગોતી લીધો છે કે પ્રિયમ પરીખથી સમાજના 100, 150, 200, 500, 1000, 10,000 જેટલા બી લોકોનું કલ્યાણ થાય, એટલે ઈશ્વર એમાં મને પસંદ કરે એવી મને ઈશ્વરની પ્રાર્થના છે. આ બંને પ્રોજેક્ટમાંથી જે પડકારજનક પ્રોજેક્ટ કયો? પ્રોસ્થેટિક આર્મનું કામ હજી થોડું ચાલુ છે, કારણ કે બહુ ડિફિકલ્ટ પ્રોજેક્ટ છે. પ્રોસ્થેટિક આર્મમાં કેવું છે કે જેના હાથ બિલકુલ નથી, એના માટે અમે એકચ્યુઅલ હાથ બનાવ્યો છે જે બ્રેઇનથી ઓપરેટ થાય છે. એટલે ધારો કે આ મારો વર્ચ્યુઅલ હાર્ટ છે, તમે માની લો, અને આ બોટલને મારે પકડવી છે, એટલે બ્રેઇન સિગ્નલ આપશે કે અહીંયા સુધી જવાનું છે અને પકડવી. એટલે એના પર અમે લગભગ 48, 49 જેવા ટેસ્ટ કર્યા છે. પ્રોડક્ટ વર્કિંગ છે, પણ હજી રિસર્ચ પેપરને અપ્રુવલ મળી નથી. એટલે એમાં 4-5 લોકોનું ઇન્વોલ્વમેન્ટ છે. મારા 2 JRF હતા નિર્મામાં, દેવર્ષ અને નૈતિક દલવાડી. નૈતિક દલવાડી અત્યારે જર્મનીમાં છે, દેવર્ષ હજી બી નિર્મામાં છે. મારા ગાઈડ ઓલ્સો શી ઇઝ ઇન્વોલ્વ, ડૉક્ટર રીના ત્રિવેદી. એટલે અમે બધા આ પ્રોસ્થેટિક આર્મનું કામ જોડે કરીએ છીએ. એમાં પણ એક PhDનો સ્ટુડન્ટ છે, જીગર ગોહિલ, એ પણ આમાં સારું, પણ મોટો પ્રોજેક્ટ છે, નોટ ધેટ ઇઝી. એટલે પડકારજનક તો વિઝન એક્ચ્યુએટેડ રોબોટિક આર્મ જ હતો બેન, કેમ કે તે વખતે બીજા બધા ઇશ્યુઝ બહુ હતા, ઇમોશનલ ઇશ્યુઝ, સોશિયલ ઇશ્યુઝ, કોવિડ, એટલી બધી એઆઈ આવ્યું નહોતું પહેલાં. હવે એઆઈના લીધે શું છે કે ઘણી બધી હેલ્પ અમે એઆઈથી લઈ રહ્યા છે, કોડિંગ માટે હોય કે સર્કિટ ડિઝાઇનિંગ માટે હોય કે ટેસ્ટિંગ માટે, ફર્મવેર ચેક કરવાના હોય, ઘણી બધી તો એઆઈની મદદથી અમે કરી રહ્યા છીએ. પણ આની અંદર બહુ મુસીબત આવી હતી વિઝન એક્ચ્યુએટેડ રોબોટમાં, કારણ કે એમાં બેન વસ્તુ એવી હતી કે રોબોટને કેવી રીતે ખબર પડે કે હું અહીંયા બેઠો છું ને મારા ચમચી ત્યાં સુધી લઈ શકું. ધેટ વોઝ ધ બિગેસ્ટ ચેલેન્જ. એટલે અમે લોકોએ 2D કેમેરો, અને એક તો સસ્તું પણ બનાવવાનું હતું. એવું નહીં કે ખાલી દાળ પીવડાવી દે કે સૂપ પીવડાવી દે, એને 4 ખાનાનું બનાવ્યું હતું કે અને એને એ રીતના તમે કોડ કરી શકો. એટલે અહીંથી ચમચી ઉઠાવી પછી બીજી વસ્તુમાં મિક્સ કરી, ધારો કે દહીં અને કર્ડ રાઈસ છે તો અહીંથી ભાત ઉઠાયા અને અહીંયા દહીંમાં નાખ્યા, then મિક્સ કર્યું. પણ હવે એને ઉપાડ્યું, પણ એને કઈ રીતે ખબર કે અહીંયા લઈ જાવ? એ પ્રોગ્રામિંગ આખી કરવી પડે, રાઈટ? એ અમે યુએસએમાં ઓનલાઈન પ્રેઝન્ટ કર્યું હતું એ પેપર. એક્સક્યુઝ મી.
નોર્થ ઇસ્ટર્ન યુનિવર્સિટીમાં, એ બી પબ્લિશ થયું હતું આઈમાં. એટલે અમે સિમ્પલ વેબકેમ મૂક્યો હતો એમ, જેમ અત્યારે તમે જે વેબકેમ વાપર્યો છે એ જ વેબકેમ છે ને, એ પેશન્ટનો ફેસ ડિટેક્ટ કરે અને આ જે આટલો પાર્ટ છે એને ફિલ્ટર કરે અને ત્યાંથી કેમેરાથી લિપ સુધીનું જે ડિસ્ટન્સ છે એ મેઝર કરી લે અને એના બેઝિસ પર એની બધી મોટર્સ રીકોડ થઈને ત્યાં સુધી જાય. એના માટે એટલે આ બહુ જેમ તમે કીધું જેમ ટેસ્ટ કર્યા, એક્સપેરિમેન્ટ કર્યા પછી ટેસ્ટ જે તમે કહો છો એ પણ કરવા ઘણા બધા ક્યાંક ને ક્યાંક ફેલિયર રેડી છે, નહોતું હજી થતું. કમી છે, હજી આમ કમી છે, હજી આ ખૂટે છે, એવું પણ થતું હશે. એટલે કોઈ રેડી જ નહોતું થતું બેન, કેમ કે દરેકને જોઈને ગભરામણ થતી હતી. એટલે અમે પછી છે ને એને એવો સરસ કલર આપ્યો, એટલે કારણ કે સી અગેન એઝ આઈ મેન્શન કે પ્રોડક્ટ ડિઝાઇન ડીલ્સ વિથ એમ્પેથેટિક રિલેશન, યુઝરના દિલ સુધી પહોંચે કે ભાઈ યુઝરને શું જોઈએ છે. ધારો કે આજે ઇન્જેક્શન છે તો હજી સુધી કોઈ એવા ઇન્જેક્શન બનાવ્યા નથી જેને જોઈને મને મજા આવે. ધારો કે ફોર એક્ઝામ્પલ કોઈ ટેબ્લેટ છે, દવા છે, મેટાસિન છે, તો એને જોઈને મને મજા આવી જોઈએ કે ઠીક છે આ લઈશ તો મને સારું થશે. અત્યારે જોઈને જ ગભરામણ થાય છે. તમે હોસ્પિટલમાં જાઓ તો તમને ગભરામણ થવા માંડે. સો ધીસ આર ધી તો ડિઝાઇન ડીલ્સ વિથ એમ્પેથેટિક સોલ્યુશન્સ. એટલે મારે આ રોબોટને પછી એવો શેપ આપવો પડ્યો કે યુઝરને એનાથી બીક ના લાગે પણ એની જોડે એક ઇમોશનલ ટચ આવી જાય અને ઇટ ગોટ સક્સીડ. એટલે પહેલા અમારે ત્યાં નિરમામાં સ્વીપર્સ હતા કે જેના ઘણા બધા, એક અમારે ગીતા અમ્મા કરીને હતા, અમને ખૂબ યાદ કરું છું હજી, કે આર્થરાઇટિસ પણ હતો અને હાથમાં બહુ જ ટ્રેમર્સ હતા. એટલે પહેલો ટેસ્ટ ગીતા અમ્મા પર કર્યો હતો. પછી બીજો ટેસ્ટ અમારે બીજા એક સ્વીપર હતા ભગવતીબેન કરીને, એમના પર ટેસ્ટ કર્યો. પછી એ બીજા 2 જેન્ટ્સ હતા. એમ કરતા કરતા વી ટેસ્ટેડ ઇટ ઓન ઓલમોસ્ટ 64 to 65 people. લોકો એક રોબોટ સાથે કનેક્ટ કરી શકે એ મેઇન ઉદ્દેશ્ય છે. એ જ મારું મેઇન હતું કે એવું ના થાય કે બહુ હાઈફાઈ વસ્તુ કે સાઈફાઈ વસ્તુ મારી સામે મૂકી દીધી છે અને People વી આર can connect themselves. ટુલેસ. Yes. અને આમાં બીજું કશું જ નહોતું. સાફ કરવું પણ બહુ ઇઝી છે. એમાંથી બાઉલ સીધા કલેક્ટ કરીને સાફ કરીને પાછા બાઉલ મૂકી શકો. એક જ બટન ખાલી આપ્યું છે એમાં. એ બટન પ્રેસ કરો અને એન્ટાયર પ્રોસેસ ગેટ સ્ટાર્ટ. તો ટાઈમ ડ્યુરેશન એમાં ફિક્સ હોય છે? હા, સો એની અંદર એક સાયકલ જે છે એ 12 સેકન્ડની રાખેલી છે. મતલબ કે 7 થી 8 સેકન્ડ એ બધું મિક્સ કરવામાં એવી રીતે આપે અને બીજી 3 થી 4 સેકન્ડ એકદમ સ્લોલી અને પ્રેમથી અહીંયા પહોંચાડે. એટલે જ મને વિક્રમ સારાભાઈ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો આના માટે. હા, હું એ અને એમાં જ પૂછવાની હતી કે તમને 2 નેશનલ એવોર્ડ મળેલા છે, ડોક્ટર વિક્રમ સારાભાઈ અને જેસી બોઝ નેશનલ એવોર્ડ. જગદીશચંદ્ર બોઝ. જી. આ રિકોગ્નિશન પછી એવું લાગે છે હવે મારી જવાબદારી સમાજ પ્રત્યે હજી વધી ગઈ છે. એટલે એવોર્ડને તો કેવું છે કે દરેક સંસ્થા આવા લોકોને બિરદાવતી હોય છે. એટલે એવોર્ડ મને એટલું બધું એટ્રેક્ટ નથી કરતા, પણ હજી હું અસંતુષ્ટ છું. કારણ કે હજી એ રોબોટ્સ મેં જે ધાર્યું હતું કે 1000 લોકોના ઘરમાં હોય એ હજી શક્ય બન્યું. કારણ કે કોસ્ટિંગ બહુ આવી રહી છે, બીજા બધા ચેલેન્જીસ બહુ છે, સોશિયલ ચેલેન્જીસ છે, મેન્યુફેક્ચરિંગ ચેલેન્જીસ છે, બેટરીના ઇશ્યુઝ છે. મારે એમ જ કંઈક વેટ ઉતારીને કોઈના ઘરે પહોંચાડી નથી દેવું કે 2 દિવસ જમાડે, ત્રીજા દિવસે બંધ હોય ને ક્યાં તો હોય પડ્યો, એવું નથી કરવું. એટલે એના પ્રયાસો અત્યારે ચાલુ છે. ડોક્ટર વિક્રમ સારાભાઈ એવોર્ડ જે મળ્યો એ આપણને કયા પ્રોજેક્ટ માટે મળ્યો અને જે બોઝ એવોર્ડ છે બંને આ પ્રોજેક્ટ માટે મળ્યા છે. કોઈ સ્પેશિયલ પ્રોજેક્ટ આ જે વાત કરો છો એના માટે જ મળેલો? હા, આ ફીડિંગ રોબોટિક આમ માટે જ બંને એવોર્ડ મને મળ્યા. જગદીશચંદ્ર બોઝ એવોર્ડ હમણાં જ 4 મહિના થયા ચંડીગઢમાં અમે ગયા હતા. જે આઈટી ઓફ ટેલિકમ્યુનિકેશન એન્જિનિયર્સ, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સંસ્થા છે. અને વિક્રમ સારાભાઈ એવોર્ડ એવરી યર થતા હોય છે, જેમાંથી આખા ઇન્ડિયામાંથી 3 જણાને મેડલ પ્લસ સાઇટેશન એન્ડ ધ કેશ પ્રાઇઝ. એટલે એવોર્ડ વખતે તો બહુ જ ખુશી હતી કે એટલે જ મેં પૂછ્યું ને કે એના પછી એક રિકોગ્નિશન મળે છે સમાજની અંદર, ડોક્ટર પ્રિયમ પરીખ, રાઈટ? પણ એના પછી જવાબદારી, જેમ તમે કીધું ને, તમારું વિઝન જે છે એના પ્રતિ તમે હજી પણ જેમ કહેવાય ને 18 કલાક જો કામ કરતા હોય તો તમને મોટિવેશન મળશે મારે હજી 20 કલાક કામ કરવું છે. અને જસ્ટ હા, એક પ્રેરણા મળે છે. એટલે આ ઇશ્યુ થયો તો મને, હું એન્ઝાયટીનો પણ ભોગ બન્યો હતો આ પ્રોજેક્ટ્સ પત્યા એ પ્રમાણે. કેમ કે બહુ મોટા મોટા લોકો સામે પ્રોજેક્ટ પ્રેઝન્ટ કરવાનો હોય, કોઈ સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ હોય, કોઈ કંપનીનો સીઈઓ હોય, કોઈ મિનિસ્ટર હોય, આ લોકોની સામે બધું પ્રેઝન્ટ કરવાનું હોય તો મને એન્ઝાયટી પણ થઈ ગઈ હતી કે કાલે શું થશે, પેલું ચાલશે કે નહીં, પેલી મોટર સરખી કરી કે નહીં. એક વખત તો એવું થયું કે મારું ઘર શેલામાં છે, બીજા દિવસે પ્રેઝન્ટેશન હતું, હું 3 વખત નિરમા જઈને પાછો આવ્યો કે આ ચાલે છે ને બરાબર. આખી રાત મેં આટા ફેર્યા જ કર્યા છે. અહીં ઘરેથી નિરમાથી પાછો ઘરે, પાછું કલાક પછી એમ થયું કે ના આમાં ઇશ્યુ હશે, તો પાછો હું નિરમા ગયો રાત્રે 3 વાગે પાછો. એટલે સમટાઈમ્સ ઇટ ઇઝ નેચરલ કે મોટા લેવલે પ્રોજેક્ટ કરવો છે
લોકો આગળ ડેમો આપવો છે કે પ્રેઝન્ટ કરવો છે એમાં એન્ઝાયટી થઈ જ જાય. વાત કરી સ્ટેમ એજ્યુકેશનને લઈને, સ્ટેમ એજ્યુકેશનને લઈને આપની દ્રષ્ટિ કે આપનું વિઝન શું છે, અને જે બાળકોમાં ઇનોવેશન જાગે, એ લોકોને પણ એ પ્રતિ રસ ડેવલપ થાય, ઇન્ટરેસ્ટ ડેવલપ થાય. તો ઘણી બધી સંસ્થાઓ સ્ટેમ તમને પહેલા કહી દઉં. સ્ટેમમાં એસ છે સાયન્સ જી છે, જી. ટી છે ટેકનોલોજી છે, હમ. ઈ છે એન્જિનિયરિંગ છે, ને એમ સ્ટેન્ડ ફોર મેથેમેટિક્સ. ઓકે. આ બધાનું એમાલ્ગમેશન કરીને તમે બાળકોને પહેલેથી જ વિજ્ઞાન અને ટેકનોલોજીનું રસપ્રદ કેવી રીતે આપી શકો. કારણ કે આપણા વખતે શું થતું હતું કે ભાઈ ગણિતમાં ધારો કે x = 5, ધારો કે y = 10, પછી અત્યારે ના x² ચાલે, y². અત્યારે ના ચાલે. એટલે આ ગોખીને લોકો આગળ આવે. પણ એને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બાળકોનું જે કોગ્નિટિવ માઇન્ડ હોય છે, એબિલિટી ટુ ગ્રાસ્પ ધ થિંગ, તો એના માટે સ્ટેમનું અને ઇવન NEP 2020માં જે આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબે જે NEP કાઢ્યું, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એમાં સ્ટેમને બહુ જ મોટો. હવે તમને હું કહીશ કે ચાઇનાનું તમે એજ્યુકેશન સિસ્ટમ જુઓ, ત્યાં બાળકોને કેવી રીતે ટ્રેન કરે છે. અહીંયા હજી આવ્યું નથી, અને આવ્યું છે તો બહુ લિમિટેડ જગ્યાએ. બહુ મોંઘી સ્કૂલોમાં આવી છે કે પછી એમાં સામાન્ય માણસ ત્યાં અફોર્ડ. એટલે અમે અહીંયા અનંત યુનિવર્સિટીમાં શું કરીએ છીએ કે ઘણા બધા બાળકોને, નાની સ્કૂલના બાળકોને પણ સ્ટેમની તાલીમ આપીએ છીએ. સાયન્સમાં કોઈને કંઈક ઇન્ટરેસ્ટ હોય, રોબોટિક્સમાં હોય, મેથેમેટિક્સને અનકન્વેન્શનલ રીતે કેવી રીતે, ધારો કે સાઇન થીટા કહે તો ઘણી વખત મારા એના ડ્રાઈવર ભાઈ છે કે હું સર બહુ સાઇન થીટા કોસ થીટા ભણ્યો, હજી મને સમજ નથી પડતી કે આ ક્યાં વાપરવું, આને પ્રેક્ટિકલ લાઈફમાં ક્યાં યુઝ કરવો. એટલે એજ્યુકેશન સિસ્ટમમાં એક બહુ મોટો ડ્રોબેક છે. ઇન્ડિયન પેરેન્ટ્સ સમજતા નથી. તો તમારો પોડકાસ્ટ, ઈશ્વર કૃપા રાખું કે બહુ લોકો અને બહુ પેરેન્ટ્સ જોવે કે તમારા છોકરાઓને માર્ક્સથી તમે ડોન્ટ જજ યોર કિડ્સ બાય માર્ક્સ, ડોન્ટ પ્રેશરાઇઝ ધેમ. ધારો કે મને તો મારા પેરેન્ટ્સને ખબર જ નથી પડતી હું શું ભણું છું. 10મા ધોરણમાં આવ્યા પછી તો દે ડિડન્ટ ટેક કેર ઓફ કે ભાઈ આ પોતાની રીતે ફોડી લેશે, અને દેન એવું સાચું પણ પડ્યું. પણ સ્ટેમ એજ્યુકેશન હવે નાની સ્કૂલોમાં પણ સ્ટાર્ટ થયું છે. એટલે માર્ક્સથી ઉપર જઈને શનિવારે, રવિવારે કે વેકેશનમાં સ્ટેમની તાલીમ જો છોકરાઓ લે તો દેશ, કારણ કે આ ભારતનું ભવિષ્ય છે. અત્યારે જે 5મા ધોરણમાં 6ઠ્ઠા ધોરણનો છોકરો છે, એ જ જે વિકસિત ભારતની જે આપણી મોદી સાહેબની જે વિઝન છે 2047, તો આ જ છોકરો એને ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે. તો અત્યારથી જ આપણે આપણી ફોર્સ રેડી કરીએ તો જ આપણે વિકસિત ભારત સુધી જઈ શકીએ. ત્યારે જ આપણે આપણા આદરણીય પ્રધાનમંત્રીનું વિઝન એ આપણે પૂર્ણ કરી શકીએ. જી ડોક્ટર પ્રિયમ પરીખ, તમે મેકર સ્પેસ અને રોબોટિક લેબ્સ બનાવવાનો જે તમારો અનુભવ છે, જે એક્સપિરિયન્સ છે, એ શેર કરશો. સો મેમ જેમ કીધું, સ્ટેમ એજ્યુકેશન માટે મેકર સ્પેસ જરૂરી છે. જી. એને બેઝિકલી અત્યારે ઘણી સંસ્થાઓ આવી છે કે મેકર અસાઇલમ કહે છે, ફેબ લેબ કે છે, સેપ્ટ યુનિવર્સિટીમાં પણ, નિરમામાં પણ અમે રોબોટિક્સ લેબ ડેવલપ કરી, અને વી કોલ ઇટ, ઘણા બધા લોકો હતા, નોટ ઓન્લી મી, સેન્ટર ફોર રોબોટિક એક્સલન્સ, એ નિરમામાં રેડી કરી હતી. મેકર સ્પેસ બેઝિકલી મેં સ્ટાર્ટ કરી અનંત નેશનલ યુનિવર્સિટીમાં, જે મારા ડિરેક્ટર હતા મિલિંદ ચિતલે, જે હજી પણ છે. કારણ કે નિરમાની પહેલાં હું થોડા ટાઈમ અનંતમાં હતો, પછી પીએચડી કરવા પાસે નિરમામાં જતો રહ્યો, પાછો અનંતમાં આવી ગયો. સો મેકર સ્પેસ is something where you can create your own imagination. જ્યાં બધા જ ટૂલ્સ છે, બધી જ સર્કિટની ફેસિલિટી છે, કોડિંગની ફેસિલિટી છે, સારા કમ્પ્યુટર્સ છે, સારા હેવી ડ્યુટી CNC મશીન્સ છે. એટલે આજે મેં કોઈ કલ્પના કરી કે ભાઈ મારે આ માઉસ જે છે એ મારે પાર્કિન્સનના પેશન્ટ માટે બનાવવું પડે, તો મેકર સ્પેસમાં બની છે, રાઈટ. રોબોટિક્સ લેબ છે, બીજી સાઈડ હું તમને કહું તો એ બહુ સ્પેશિયલાઇઝ છે, જેમાં બહુ વધારે ખર્ચ થતો હોય છે. એટલે જેનામાંથી ગવર્મેન્ટની ગ્રાન્ટ્સ લેવી પડતી હોય છે, જેમ કે IIT બોમ્બે આપતી હોય છે, IISc બેંગ્લોર આપે છે. એટલે બંનેમાં બહુ ડિફરન્સ છે. રોબોટિક્સ લેબ ઇઝ હાઈલી ટેકનિકલ એન્ડ હાઈલી કસ્ટમાઇઝ લેબ હોય, કે જેમાં મેન્યુફેક્ચરિંગ રોબોટ્સ હોય, કે ઓપરેશનલ રોબોટ્સ હોય, મોબાઈલ રોબોટ્સ હોય, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ બેઝ રોબોટ્સ હોય, એ બધી વસ્તુ આવે. પિક એન્ડ પ્લેસ છે, ઇન્ડસ્ટ્રીમાં જે રોબોટ્સ વેલ્ડિંગ કરતા હોય એ આવી શકે, પેઇન્ટિંગ રોબોટ્સ આવી શકે, એ બધી ટાઈપના હોય છે. હ્યુમેનોઇડ્સ અત્યારે બહુ જ ચર્ચામાં છે. બાયોમિમિક્રી બેઝ રોબોટ, એટલે ધારો કે ડ્રોન છે, એક જાતની બાયોમિમિક્રી છે. પછી સ્પાઈડર ટાઈપ રોબોટ્સ હોય અનટેરેન સરફેસ માટે, ધારો કે અહીંયા ક્યાંક બાંધકામ ચાલતું હોય અને જે લેડીઝ, જે મજૂર જે આવતા હોય છે, લેબર્સ જે હોય છે, હા, if you can put all the load on the spider based robot, તો અનટેરેન સરફેસમાંથી પણ જઈને એ મૂકી આવી શકે. they can એ carry that રોબોટિક્સ load. હા. પણ ફેબલેબ જેનું બીજું નામ મેકર સ્પેસ છે, એમાં તમે જે ધારો નહીં કરી શકો. તમારે બાયોલોજીમાં કામ કરવું છે તો બાયોલોજીની પણ મેકર સ્પેસ અવેલેબલ હોય છે. અમારે ત્યાં ક્લાઇમેટ કંટ્રોલનું પણ કામ છે. બીટેક ઇન ક્લાઇમેટ કંટ્રોલ અનંતમાં હોય છે, કે જેમાં સસ્ટેનેબલ ગોલ્સ પર વાત થતી હોય છે, કે પોલ્યુશન કંટ્રોલ પર વાત થતી હોય છે, એની બેઝ પ્રોડક્ટ્સ પર વાત થતી હોય છે. હવે ધારો કે મારે એવું બનાવવું છે કે મારું PUC હું જાતે જ કાઢી શકું,
તો હું ત્યાં મેકર સ્પેસમાં બનાવી શકું. ત્યાં સર્કિટ્સ પણ છે, ત્યાં બેટરીઝ પણ છે અલગ અલગ, ત્યાં બધા મશીન્સ પણ છે, એવરીથિંગ ઇઝ અવેલેબલ. એટલે એ લિમિટેડ ફિલ્ડ નથી, તમે જે ધારો યસ. એ બનાવી શકો છો. એ ધારો હોય તમે ફેશનમાં કંઈક કામ કરવું છે કે મારે એવું કાપડ બનાવવું છે જેમાં સોલાર પેનલ્સ હોય, તો એ પણ થઈ શકે. ધારો કે મારે એવું કાપડ બનાવવું છે કે જેમાં કલર ચેન્જ થતો રહે, તો એ પણ થઈ શકે. એ બધું છોકરાઓ અહીંયા નીત નવું કર્યા જ કરે છે. હા. અમે એક છોકરાએ મહાભારતનું મેકર સ્પેસમાં બનાવ્યું છે કે તમે અર્જુન પર ક્લિક કરો તો અર્જુનના પરસેપ્શનથી આખી મહાભારત કહે તમને, એવી એક પ્રોડક્ટ ડિઝાઇન કરી છે. લેક્સ ઓફ પ્રોડક્ટ્સ આર ધેર એમ. સાચી વાત છે. બાળકોની અંદર જે ક્રિએટિવિટી હોય છે એ તમે કઈ રીતે પછી બહાર કાઢો છો? સો ડિઝાઇન થિંકિંગ કરીને, કદાચ આ વર્ડ ઘણા માટે નવો હશે પણ અર્લિયર પહેલાં ખાલી ડિઝાઇનર્સ માટે હતો, કે જેમાં ધારો કે મારે કંઈક વસ્તુ ડિઝાઇન કરવી છે, ધારો કે મારે કોઈક વસ્તુ રેલવે સ્ટેશનમાં ડિઝાઇન, તો અમે સ્ટુડન્ટ્સને કહીએ છીએ કે તમે 5 દિવસ રેલવે સ્ટેશન પર સવારે કેટલા લોકો આવે છે, કઈ કઈ વસ્તુઓ ત્યાં છે, કોણ કોની જોડે ઇન્ટરેક્ટ કરે છે, વી કોલ ઇટ AEIOU. હવે પહેલો એ જે છે ઇટ સ્ટેન્ડ ફોર એક્ટિવિટી. ઓકે. એટલે ત્યાં કઈ કઈ એક્ટિવિટી થાય છે, સફાઈ થાય છે, ટીટી આવે છે, ટિકિટ ચેક કરે છે, એટલે બધી એક્ટિવિટીઝ નોટ કરીને બહુ મોટો ચાર્ટ બનાવે છોકરો, A1 સાઇઝનો માઇન્ડ મેપ કરે કે આવી આવી એક્ટિવિટી થાય. પછી ઈ સ્ટેન્ડ ફોર એન્વાયરમેન્ટ. એટલે ત્યાં બહુ અવાજ આવે છે, પોલ્યુશન છે, બહુ ટોક્સિક કંઈક સ્મેલ આવી રહી છે, એ બધું જે છે એન્વાયરમેન્ટ પાર્ટમાં આવે. પછી આઈ એટલે ઇન્ટરેક્શન, એટલે કોણ કોની જોડે વાતો કરે છે, ઓકે. એનો આખો ચાર્ટ બને. પછી ઓ સ્ટેન્ડ ફોર ઓબ્જેક્ટ્સ. ત્યાં કઈ કઈ વસ્તુઓ છે, ધારો કે મોટી ઘડિયાળ છે, કે ડિસ્પ્લે બોર્ડ છે, કે બેસવાના બાકડા છે, કે જે પણ હોય, ચાર્જિંગ પોઈન્ટ છે, જેટલી પણ વસ્તુ છે, 100 તો 100, 1000 તો 1000, દરેક વસ્તુ છોકરાઓ લખે. અને યુ એટલે યુઝર, એ વસ્તુઓ કોણ વાપરે છે, આટલું એનાલિસિસ થાય. પછી એમાં ફિલ્ટર કરીને અમે એક થીમ નક્કી કરીએ કે આ ઇશ્યુ અત્યારે ફેસ થઈ, તો એના માટે સ્ટુડન્ટ કઈ રીતે આખું ડિઝાઇન કરશે. એટલે એક સ્ટુડન્ટ એના ફેબ્રિકેશન પર કામ કરે, એક ડિઝાઇન પર કામ કરે, એક મટીરિયલ પર કામ કરે, એક સર્કિટ્સ પર કામ કરે, એક મેન્યુફેક્ચરિંગ પર કામ કરે. એ રીતે 5ની ટીમ હોય છે. અહીંયા ગ્રુપ વર્ક જ હોય છે, સોલો પ્રોજેક્ટ્સ બહુ ઓછા હોય છે. એટલે આવી રીતે ક્રિએટિવિટી વધે છે. એટલે હાઇપોથેટિકલ નહીં એમ આઈ ઓડિબલ કંઈક ઇન્ટરનેટનું ગ્લિચ થયું હતું. એટલે આવી રીતે હાઇપોથેટિકલ પ્રોજેક્ટ્સ પર કામ નથી કરતા કે મને મનમાં એવું કંઈક બનાવી નાખ્યું કે સમાજને કોઈ ઉપયોગમાં ના થાય. જેમ કે 2015માં BRTSમાં બધા વચ્ચે ઘૂસી જતા હતા રસ્તામાં, તો અમે લોકોએ જે આઈડિયા આપ્યો છે અમે જ આપેલો છે કે કેન વી હેવ અ સેન્સર એન્ડ કેન વી હેવ અ સ્મોલ સિગ્નલ ઇન ધીસ ડિઝાઇન, તો લોકો ત્યાં બસ સિવાય બીજું કોઈ ત્યાં પ્રવેશ ના કરી શકે. એટલે કોઈ પણ પ્રોજેક્ટ બનાવવા પહેલા રિસર્ચ બહુ કરવું પડે, એના માટે ઓબ્ઝર્વેશન બહુ હોય, એનાલિસિસ કરવું પડે, એના ફોલ્સ, પ્રોસ, કોન્સ બધું જોવું પડે, રાઈટ છે? ગુજ કોસ્ટ ફંડેડ તમારો એક પ્રોજેક્ટ છે, ફીડિંગ રોબોટ ફોર એલ્ડરલી ઇન્ડિયન્સ. આ પ્રોજેક્ટ વિશે અમારા દર્શકોને એકદમ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવો, શું છે આ? તો ખુશીની વાત એ છે કે આ એ જ પ્રોજેક્ટ છે જેને આ બધા એવોર્ડ મળ્યા છે. આના માટે હું આભાર માનીશ ગુજરાત સરકારનો કે અમને લોકોને 16.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી. અને બીજું બિગ થેન્ક્સ ટુ નિરમા યુનિવર્સિટી, એને ઇનિશિયલી 2 લાખ રૂપિયાની અમને ગ્રાન્ટ આપી, જેનાથી આ બધી જ વસ્તુ પોસિબલ બની. હું એમાં યુરોપ ટૂર પણ આવી ગઈ, મારી બધી કોન્ફરન્સની ટૂર્સ આવી ગઈ, પેટન્ટનો ખર્ચો આવી ગયો, પબ્લિકેશનનો, વસ્તુઓ કઈ કઈ લેવી, ક્યાંથી લેવી, સપ્લાય ચેઇન, બધું. આ 16.5 લાખની ગ્રાન્ટમાંથી ગુજકોસ ઇઝ બેઝિકલી ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ઓફ ગવર્મેન્ટ ઓફ ગુજરાત, તો એ લોકોએ અમને ગ્રાન્ટ આપી હતી. બહુ ઓછા લોકોને ગ્રાન્ટ મળે છે, એના માટે પણ બહુ મહેનત છે. કારણ કે ગ્રાન્ટનો છેલ્લો દિવસ હતો અને ગુજકોસની દિવાલ કૂદીને હું ગયો હતો આખી ફાઇલ આપવા. તો હાર ક્યારે માનવી નહીં, બસ. એક્સપિરિયન્સ પણ તમને યાદ રહે છે ને લાઈફ ટાઈમ કે આવું મેં કર્યું હતું? સો મારી જોડે વન ઓફ ધ કો-ઓથર વોઝ ડોક્ટર કેયુર જોશી, હી ઇઝ ફ્રોમ અમદાવાદ યુનિવર્સિટી. એટલે મેં કેયુરને કીધું, કેયુર આપણે પૈસા તો જોશે, પૈસા તો કશું થવાનું છે નહીં. એટલે અમે બહુ જલ્દબાજીમાં બધા એનઓસી લીધા અને બધી ફાઇલ્સ રેડી કરી. નિર્માએ બહુ સપોર્ટ કર્યો. મારા ડાયરેક્ટર હતા સંગીતા શ્રોફ, શી ઓલ્સો સપોર્ટેડ મી અ લોટ. એટલે બધું પતાવીને ગુજકોસની ઓફિસ 5:30 બંધ થઈ જાય છે ગાંધીનગર સચિવાલય પાસે, સોરી ઉદ્યોગ ભવન પાસે. એટલે અમે નિરમાથી ફટાફટ ગાડી દોડાવીને ત્યાં પહોંચ્યા, પાર્કિંગ મળે નહીં, પણ કે સાહેબ બંધ થઈ ગયું. એટલે પાછળની દિવાલ કૂદીને ગુજકોસમાં ફાઇલ આપવા ગયા. ત્યાં લકીલી જે બેન એને વસ્તુ જોતા હતા, આખો પ્રોજેક્ટ એ બધું, એમના હાથો હાથ ફાઇલ આપીને આવ્યા. અને BARC મુંબઈની વાત કરીએ કે BARC મુંબઈમાં પણ તમે કમ્પેનિયન રોબોટ બનાવ્યા છે ઓટિસ્ટિક ચિલ્ડ્રન માટે. એ પ્રોજેક્ટ પર કામ કરતી વખતે ટેકનિકલ કે ઇમોશનલ કયા ચેલેન્જીસ તમારી સમક્ષ વધારે આવ્યા? અગેન રિસર્ચ રિલેટેડ બહુ ઇશ્યુ આવ્યા. ડોક્ટર પ્રિયમ પરીખ, એક વાત કહેવા માંગીશ, તમારા દરેક પ્રોજેક્ટના નામ પણ એટલા સરસ છે, સો ઇન્ટરેસ્ટિંગ, અને ઈચ એન્ડ એવરી પ્રોજેક્ટ ઇઝ ફોર સામાજિક કાર્ય માટે છે, સોશિયલ કોઝ માટે છે, કે
જે લોકો ખરેખર હેલ્પ જેને જોઈએ, એક ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવવા માંગે, આ બધા પ્રોજેક્ટ્સ તમારા આવ્યા જ છે. થેન્ક યુ સો મચ. ઈશ્વરની પ્રેરણાથી બધું થાય છે. તો બાર્કમાં મારું પોસ્ટ ડોક્ટરેટ ચાલે છે. પોસ્ટ ડોક્ટરેટ મીન્સ પીએચડી પછીની ડિગ્રી. બેઝિકલી ઇટ્સ નોટ અ ડિગ્રી, ઇટ્સ અ રિસર્ચ એક્સપિરિયન્સ. એટલે એમાં ડૉક્ટર દેબાનિક રોય છે, સિનિયર સાયન્ટિસ્ટ છે બાર્કમાં. ઓકે. તો એમણે મને અપ્રોચ કર્યો કેમ કે એમણે મારી પીએચડીની થીસીસ આખી રિવ્યૂ કરી હતી. એમને આ પ્રોજેક્ટ બહુ ગમ્યો હતો, ફીડિંગ રોબોટવાળો. એટલે બાર્કમાં અમે જે પ્રોજેક્ટ કરીએ છીએ એના માટે પણ ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ ડિસેબિલિટી જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એના પાસેથી 7.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ, અને અમે લોકોએ ઓટિસ્ટિક કિડ્સ માટે એક નાનો કમ્પેનિયન રોબોટ બનાવીએ છીએ કે આખો દિવસ એની જોડે રહે. ઓટિસ્ટિક કિડ્સ કે જેને નોર્મલ લોકોથી એ લોકો બહુ દૂર ભાગતા હોય છે. છોકરાઓ ભણવામાં કાફી સ્લો છે, એટલે લોકોને મેથ્સ ભણાવી શકે, એ લોકોને ઇંગ્લિશ ભણાય, પોએમ સંભળાવે, ડે ટુ ડે એમને વસ્તુ યાદ કરાવે કે ભાઈ તારે ધારો કે આઈ એમ ધ કિડ હુ ઇઝ બીન સફરિંગ, આઈ એમ બીન સફરિંગ ફ્રોમ ઓટિસ્ટિક. મને મારો રોબોટ કે પ્રિયમ પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ. કારણ કે ઓટિસ્ટિક છોકરાઓ, અમે બધા ડોક્ટર્સ પણ આમાં ઇન્વોલ્વ છે. એક તો બ્રહ્મકુમારીઝમાં આવ્યા હતા જ્યારે આપણે મળ્યા હતા, ત્યારે એક ડૉક્ટર ભાવસાર, શી ઇઝ અ લેડી, એમની જોડે બી કન્સર્ન કર્યો હતો. પછી ડૉક્ટર પુજારા વોઝ ધેર, ઇઝ અ બિગ ન્યુરોલોજિસ્ટ, ચાઇલ્ડ ન્યુરોલોજિસ્ટ. પણ મારે એક કમ્પ્લેન પણ છે કે આમાં અમે એન્જિનિયર્સ અને ડિઝાઇનર્સ છીએ, તો ડૉક્ટર લોકોને શું છે કે એ લોકો જલ્દી ઇન્વોલ્વ થતા નથી. they just taking care of their OPDs. એટલે આ જે સોશિયલ રોબોટ છે ને એ ઓફકોર્સ આમાં બહુ મોટી ટીમ છે મારી, 3-4 જણાની. બહુ જ બધા ચેલેન્જીસ છે, કારણ કે હજી સુધી ઇન્ડિયા પાસે આવો રોબોટ છે નહીં કે ઓટિસ્ટિક કિડ્સ માટે કોઈ રોબોટ કોઈ કંપનીએ ડિઝાઇન કર્યો એવું કોઈ ક્યાંય there is no such evidence. એટલે આ રોબોટ આવી રીતે બને છે. એમાં 5-6 ઓબ્જેક્ટિવ્સ છે. પઝલથી કઈ રીતે છોકરાનો કોન્ફિડન્સ વધારે, વિન વિન સિચ્યુએશન કહેવાય. એટલે ધારો કે છોકરો એમ પૂછે રોબોટને કે મને હાથી બતાડો, એટલે એના પર હાથી ડિસ્પ્લે થઈને આવે. દેર આર લોટ ઓફ થિંગ્સ. એમ તો સવાર પડી જાય એવું છે ઓટિસ્ટિક કિડ્સની વાત કરીએ તો. સાચી વાત છે. રોબોટિક્સ અને એઆઈ આ બંને આવતા 10 વર્ષમાં ભારતમાં કયા મોટા બદલાવ લાવી શકશે? શું કેવું છે તમારે? અને ઘણા અત્યારે પણ બીકમાં હોય છે કે એઆઈ ના લીધે અમારી નોકરી પણ જતી રહેશે. જો એઆઈ એવી વસ્તુ છે, કારણ કે હું તમને થોડુંક પાછળ લઈ જઉં થોડા વર્ષો પહેલા, કે કેલ્ક્યુલેટર બન્યા બરાબર, ત્યારે આખી દુનિયાના મેથ્સના પ્રોફેસરોએ બહુ પ્રોટેસ્ટ કર્યો. તમને કદાચ ક્યાંય વાંચવામાં નહીં આવ્યું હોય, કાં તો કદાચ આવ્યું હોય, તો દરેક નવી ટેકનોલોજી આવે ને, જેમ કે પહેલા હાથમાં બેંકમાં તમે જતા તો ચેકબુક હોય તો એક રજિસ્ટરમાં લખતા. હવે આખી ટેકનોલોજી બદલાઈ ગઈ, તો કોઈની જોબ ગઈ નથી, વધારે જોબ ક્રિએટ થઈ છે. પહેલા પછી ટાઈપરાઇટર આવ્યું, ટાઈપરાઇટર પછી કમ્પ્યુટર આવ્યું, કમ્પ્યુટર પછી ઇન્ટરનેટ આવ્યું, ઇન્ટરનેટ પછી એઆઈ આવ્યું. તો એઆઈ થી નોકરી જેની ખતરામાં હશે ને, જેને એઆઈ નહીં આવડતું, કારણ કે આજે જાતને અપડેટ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇન કમિંગ બેક ટુ ભગવદ ગીતા, પરિવર્તન સંસારનો નિયમ છે, સંસાર જોડે ચાલવું પડશે. નહીં ચાલો તો પછી ગિરનાર જવાનો વારો આવશે. પરિવર્તન સંસાર કા નિયમ હે, રાઈટ? જે કહેવાય ને પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. આપણે જે પરિવર્તન થતું હોય એની સાથે આપણે પણ પરિવર્તન થઈ જવાનું હોય. સો એવરી ડે યુ નીડ ટુ કીપ ગેટિંગ અપડેટેડ. કેમ કે ગાડીઓ માર્કેટમાં આવે તો મારે ગાડી શીખવી પડે. પછી હું એને નકારી ના શકું. મિક્સર ગ્રાઇન્ડર આવે તો મિક્સર ગ્રાઇન્ડર રીતે તમે પેલા સિલબટ્ટા પર કરતા હતા, હવે ગ્રાઇન્ડ કરો છો. પછી તમે પેલા છાશ બનાવતા હતા વલોણીને, તો હવે તમે ગ્રાઇન્ડરથી છાશ બનાવો છો. પહેલા પાણી તમે માટીમાં રાખતા હતા, હવે ફ્રીજમાં રાખો છો. તો ટેકનોલોજી તો અપડેટ થવાની જ છે, કારણ કે મનુષ્ય હંમેશા ભૌતિક વસ્તુ તરફ પાછળ દોડ્યો છે અને મુશ્કેલીમાં મુકાયો છે ત્યારે ભૌતિક વસ્તુથી જ મદદ લે છે. એટલે રોબોટિક્સ અને એઆઈ થી જોબ્સ વધારે ક્રિએટ થશે. અત્યારે જે જોબ જઈ રહી છે એટલે જઈ રહી છે કેમ કે એ લોકો એઆઈ થી અપડેટ થયા નથી. જેવા થઈ જશે they'll get another job. કરેક્ટ, વેરી ટ્રુ. અંતમાં એક છેલ્લો પ્રશ્ન કે રોબોટિક્સ, સ્ટેમ અથવા ડિઝાઇન આ ત્રણેય ક્ષેત્રમાં કોઈક વિદ્યાર્થીને જોડાવવું હોય, આમાં કરિયર બનાવવું હોય, તો તમે એમને શું સલાહ આપશો? તો સ્ટેમ પહેલા સ્ટાર્ટિંગ એમને સ્ટેમથી જ કરવું પડશે. તો એમને ઘણી બધી સ્કૂલોમાં સ્ટેમના પ્રોગ્રામ થતા હોય છે. ઇવન વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર છે જેમાં પણ સ્ટેમ રિલેટેડ બધા ક્લાસીસ સ્ટાર્ટ હોય છે. સેટરડે સન્ડેમાં, દિવાળી વેકેશનમાં, સમરમાં. ઇવન આઈ હેવ એનરોલ્ડ માય કિડ ફોર ધ નેક્સ્ટ સમર પ્રોગ્રામ, રાઈટ? તો એમાં એનરોલ થાય તો વધારે સારું. તો સ્ટેમથી જેવા સ્ટાર્ટ થશે પછી ધીરે ધીરે એઆઈ પકડશે, અને એઆઈ આવડશે પછી ધીરે ધીરે કોડિંગ ને બધું આવડતું થશે એટલે રોબોટિક્સમાં જંપલાવી શકશે. એટલે આ એક સિક્વન્સ છે. ઓફકોર્સ સ્ટેમ ઇઝ અ બિગ અમ્બ્રેલા. એની અંદર સાયન્સ પણ છે, જેમ મેં તમને કીધું, એવરીથિંગ ઇઝ અંડર સ્ટેમ. એટલે પહેલા હું તો એમ કહું છું, નાનપણથી જ થોડું બુકિશ અને માર્ક્સ રિલેટેડ ફિલ્ટર કરીને પેરેન્ટ્સને એ જ કહેવાનું કે તમે તમારા છોકરાઓની સ્પોર્ટ્સ અને મ્યુઝિક કરાવતા હો તો આ પણ તમે કરાવો.
એટલે આમાં ત્રણેયમાં સ્ટેપ વાઇઝ જેમ તમે કીધું સિક્વન્સ વાઇઝ ચાલીને શીખીને પણ આગળ વધી શકે છે. હા, અત્યારે શું ચાલ્યું છે કે લેડીઝમાં પણ દે વોન્ટ ટુ કમ્પેર ધેર કિડ્સ વિથ અધર લેડીઝ કિડ્સ કે ભાઈ મારો નેચરલ પેરેન્ટિંગ, મને તો લાગે છે પેરેન્ટિંગ એક સ્વભાવ છે. મારા મમ્મી તો એમ કહેતા હતા કે આખો ગબો છે, આને કશું આવડવાનું છે નહીં. તો એવું નથી, એટલે ડાયરેક્ટલી રોબોટિક્સમાં ના જવું જોઈએ. રોબોટિક્સ ઇઝ અ વેરી ડિફરન્ટ બોલ ઓફ ગેમ. સૌથી પહેલા સ્ટેમથી સ્ટાર્ટ કરવું જોઈએ, કારણ કે રોબોટિક્સમાં પહેલાથી જ મૂકવાથી તો થશે એક ડાયરેક્શન ફિક્સ થઈ જશે. એટલે એવું ના કરવું જોઈએ. પહેલા સ્ટેમમાં મૂકો, સ્ટેમમાં બધું જ આવી જાય છે. બાયોલોજી પણ આવે, ફિઝિક્સ પણ આવે, કેમેસ્ટ્રી પણ આવે, કેમિકલ એન્જિનિયરિંગ પણ આવે, પ્લાસ્ટિક્સ પણ આવે, મટીરિયલ્સ પણ આવે, સ્ટોન પણ આવે, મેથ પણ આવે, એન્જિનિયરિંગ પણ આવે, ટેકનોલોજી પણ આવે, ઓટોમોટિવ આવે, ડ્રોન્સ આવે, બધું જ આવે, એગ્રીકલ્ચર આવે, બધું જ સ્ટેમમાં આવે. એટલે એમાંથી પછી ફિલ્ટર થઈને તમને જો ગમે તો રોબોટિક્સ સાઈડ જાઓ, નહીં તો એઆઈ ઇઝ ફોર એવરીવન. એઆઈ તો ખેતીમાં પણ એઆઈ યુઝ થાય છે, વેધરમાં પણ યુઝ થાય છે, ફેબ્રિકમાં પણ થાય છે, મંદિરોમાં એઆઈ યુઝ થાય છે. સાચી વાત છે. તો સાધુ સંતોને પણ કોઈ ભવિષ્ય કદાચ પંડિત તરીકે એમને બનવું હોય તો એમાં બી ચિંતા કરવાની જરૂર નથી એમ. તમે જેમ કીધું ને કે સમયની સાથે જે બદલાવ આવતો જ ગયો છે, એમાં આપણે આપણી જાતને અપડેટ નહીં કરીશું તો એ લોકો એવા લોકો ના ચાલી શકે, બાકી બીજા બધા તો હા ચાલી શકે. પછી એ મંદિર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્ર, કોઈ બી એક્સ વાય ઝેડ, પાણીપુરી વાળાને પણ એઆઈ સમજવું પડશે. અમારા શબ્દો લખી રાખે. ડોક્ટર પ્રિયમ પરીખ, હવે છેલ્લે આપણે રેપિડ ફાયર રાઉન્ડ રમીશું. હું તમારા માટે એક પ્રશ્ન વાંચીશ, તમારા મનમાં જે પહેલો શબ્દ અથવા પહેલો વાક્ય આવે એ તમારે કહેવાનું છે. ઓકે? રોબોટિક્સ કે એઆઈ, કયું ફેવરેટ છે તમારું? રોબોટિક્સ. ઇનોવેશન માટે સૌથી મોટો ઇંધણ, ક્રિએટિવિટી કે ડિસિપ્લિન? ડિસિપ્લિન. ગેજેટ વગર તમે ના રહી શકો. તમારો ડ્રીમ પ્રોજેક્ટ? ડ્રીમ પ્રોજેક્ટ ઓટિસ્ટિક માટે જે અમે સોશિયલ રોબોટ ડિઝાઇન કરીએ છીએ, મારો ડ્રીમ પ્રોજેક્ટ છે. 1-2 વર્ષ હજી ચાલશે. રિસર્ચ કે ટીચિંગ, કઈ વધારે ગમે છે? વેરી ડિફિકલ્ટ ક્વેશ્ચન, બટ ટીચિંગ. તમારા માટે સક્સેસ એટલે શું? બીજાની સેવા એ મારી સક્સેસ છે. હુ ઇઝ યોર ગાઈડિંગ વોઇસ? માય ફાધર. કરેક્ટ. લાઈફમાં મળેલા બેસ્ટ એડવાઇસ? મારા ફાધરથી બેસ્ટ એડવાઇસ મળ્યું હતું કે જીવનમાં બેટા કંઈ મળે કે ના મળે, ખોટું નહીં કરતો. ખોટું નહીં કરવા. રાઈટ. ફેવરેટ બુક યા ટેકનોલોજી, શું વધારે ગમે? ટેકનોલોજી. 2050માં ભારત હાઈટેક કે હાઈપર હ્યુમન? હાઈટેક. હાઈટેક. લાસ્ટ. Yes. સ્ટુડન્ટ્સમાં સૌથી મોટો સ્ટ્રેન્થ કયો હોવો જોઈએ? સૌથી મોટી સ્ટ્રેન્થ હોવી જોઈએ ઓનેસ્ટી Okay. અને ડિસિપ્લિન. Thank you very much for joining us and sharing your inspiring journey. Thank you very much. તમે તમારો કિંમતી સમય આપ્યો અને આજે એપિસોડમાંથી ઘણું બધું શીખવા મળ્યું. અને મેં વાત એ હતી કે એઆઈ થી નોકરીઓ જે તમે કીધી કે કોઈને પણ દીવાની જરૂર નથી, અને તમે સરસ ઉદાહરણથી એ રીતે સમજાવ્યું. અને ઘણા બધા કમ્પ્યુટર આવ્યા હતા ત્યારે કમ્પ્યુટર વખતે બી એક હાઈપ થઈ ગયું કે હવે પતી ગયું અમારું લખવા વાળાનું, પણ it has given more jobs, massive amount of jobs. that we had to search and we had to apply for that. Absolutely, we have to update ourselves. તમારા પ્રોજેક્ટ્સ પણ ખૂબ સરસ છે. લોકોની હું કઈ સિચ્યુએશનને સમજીને, તમે લોકોના પરિસ્થિતિને સમજીને એવા રોબોટિક્સ, એવા પ્રોજેક્ટ્સ બનાવી રહ્યા છો, અને ભવિષ્યના જે પણ તમારા પ્રોજેક્ટ છે એમાં બહુ જલ્દી તમને સફળતા મળે એવી શુભકામના સાથે. થેન્ક યુ વેરી મચ. મિત્રો, આજના એપિસોડમાંથી એક વાત તો ચોક્કસપણે ધ્યાન આવી ગઈ કે એક એવા વૈજ્ઞાનિક ડોક્ટર પ્રિયમ પરીખ જે PhD થી લઈને ઇનોવેશન, રોબોટિક્સ, એઆઈ બધા આ ત્રણેય વિશ્વને જોડનારા છે અને લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ માટે એક માર્ગદર્શક છે. જો તમને આ એપિસોડ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા મહેમાન સાથે, એક નવી પ્રેરણા સાથે, એક નવી દિશામાં સાથે. ત્યાર સુધી ધ્યાન રાખજો. નમસ્કાર.